अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। स्वस्ते श्री गणेश भगवते तुम शरणं प्रपद्ये वक्रतुंड महाकाय सूर्यकोटि सम सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः। वासनात् वासुदेवस्य वासितं भुवनत्रयम् सर्वभूतनिवासोऽसि वासुदेव नमोऽस्तु ते। ध्यान
ज्ञानमूलं गुरुर्मूर्ते पूजामूलं गुरुर्पदं मंत्रमूलं गुरुर्वाक्यं मोक्षमूलं गुरुर्कृपा। आइए हनुमन्त विराजिए, कथा कहो मते अनुसार। प्रेम सहित गादीधर पधारिये पवन कुमार, पधारिये पवन बोली श्री भागवत भगवान Krishna।
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। Hare Rama.
सदगुरु भगवान की प्रेम से बोलो नमः पार्वती पतये हर हर महादेव। आजना दिवस की कथा नो प्रारंभ करता भगवान ना वांगमय स्वरूप एवा भागवत जी महाराज ना चरणों में मारा मात पिता मारा गुरु महाराज एमना चरणों में अहीं पधरेला वडील मात पिताओ तेमज जीव मात्रना हृदय कमल में विराजमान परम तत्व दिव्य आत्मा ने व्यासपीठ थी मारा वंदन आप सौ ने मारा जय श्री कृष्ण राधे राधे। आवो सात दिवसीय श्रीमद् भागवत महापर्व अन आ महापर्वना बीजा दिवस में मंगल प्रवेश करिए ए पूर्वे एक प्रार्थना नु पुष्प भगवान ठाकुर जीना चरणारविंद में समर्पित करिए अने त्यारबाद थोड़ी भगवत चर्चा आज करीशु। गोविंद दामोदर स्त्रोत्र पाठ करिए अने पछी कथा में मंगल प्रवेश करीशु। आओ बधा लोको भाव थी गाजो। करारविंदे नपदारविंदम
निखारविंद विनिवेशयन्तम् श्रीकृष्णगोविन्दहरे मुरारे हे नाथ नारायण वासुदेव चित्तवृत्ति यदिकं नो हवशादगोच गोविन्ददामो दर्वाधरेति गृहे कदम्बा सर्वे मिलित्वा समवाप्ययो जिहवे सदेवं भज सुन्दराणि नामानि कृष्णस्य मनोहराणि Oh.
सूखा वसाने इदं मे वसारम् दुखा वसाने इदं मे वग्नेयम् राधा वर गोकुलेश गोपाल गोवर्धन नाथ विष्णु दामो धर्माधवे दामो धर्माधवे गोविंद माधव स्तोत्र नो पाठ जे प्रेमे करे दामोदर दया दाने सहजे गोलोक संचरे दामोदर कृष्ण भगवान की श्री सुखदेव जी महाराज श्री व्यास भगवान श्री सरस्वती मात सूरत शहर निया पावन धरा में पतित पावनी माँ तापीना किनारे कालिंदी धाम में गाबाणी परिवार ना समस्त पितृओं मोक्षार्थे श्रीमान वजूभाई गाबाणी द्वारा आयोजित 7 दिवसीय श्रीमद भागवत महापर्व अने आ महापर्वना बीजा दिवसना मंगल प्रारंभे उपस्थित वंथळ आश्रम पूज्य बाबजी आमंत्रित मेहमान श्रीओ वडीलो माताओ तेमज
लक्ष्य टीवी चैनलना माध्यम थी आ कथानु रसपान करी रहेला तमाम भाविक भक्तोनु गाबाणी परिवार हार्दिक स्वागत करे छे अने तमने बधाई ने आ मनोरथी परिवारना व्यासपीठ तरफथी जाजा करीने जय श्री कृष्ण। આજે કથાનો બીજો દિવસ સૌ પ્રથમ એકવાર ગાબાણી પરિવારને ભાવથી વધાવીએ તાલીઓના નાદ સાથે। આજે કહેવાનો આનંદ થાય કે આ શિયાળાની ઋતુમાં ગાબાણી પરિવારના આંગણે ભાવિક ભક્તોનું ઘોડાપુર આવ્યું છે। આજે આમ આજે મંડપ ભરાયેલો દેખાણો, આજે મારા વજુભાઈની ઈચ્છા પૂરી થઈ કે આ મંડપ ભરાઈ જવો જોઈએ। નહીં તો એમ હતું કે આ જગ્યા એકાંતમાં છે, આ બધું હાવ સુમકાર છે, શું કરીશું। આવતીકાલે વળી પાછી સ્કૂલ છોકરાઓને ખુલી જાય છે, બધી ઉપાધિઓ માથે હતી અને એવાની અંદર પણ આજે આટલી મોટી જનમેદની અહીંયા જોઈ એટલે હૃદય પ્રસન્ન થયું। ગાબાણી પરિવારે ભાવ વ્યક્ત કર્યો અને એ ભાવનાને લઈ અને તમે બધા લોકોએ આ પરિવારને અહીંયા ઉપસ્થિત રહીને બહુ હૂંફ આપી છે। આમાંથી ઘણા વ્યક્તિઓ એવા હશે કે જેને આમંત્રણ નહીં મળ્યું હોય, એની ઘરે ગાબાણી પરિવારે કંકોત્રી નહીં મોકલી હોય, છતાં પણ જે આયોજન કર્યું છે આયોજનના સમાચારો સાંભળીને પણ ઘણા બધા વ્યક્તિઓ એવા હશે કે જે અહીંયા કથા માટે પધાર્યા હશે। એકવાર હાથ ઊંચો કરો જેને કંકોત્રી નથી મળી છતાં અહીંયા આવ્યા છો, ગાબાણી પરિવાર હારે કોઈ સંબંધ નથી। આ એકવાર વિડીયો નાખો તો ભાઈ આ બાજુ કેમ ગયા આમ આમ એ સમજો 50% કરતા વધારે વજુભાઈ મારા મહેમાન છે સાહેબ। છો ને મારા મહેમાન, સાચું કેજો। ભરતભાઈ મને કહેતા હતા કે દાદા એક પરિવારની કથા હોવા છતાં પણ કેટલા મહિલા મંડળના બહેનો આવીને એમ કહે છે કે અમારે સેવા કરવી છે, અમારે સેવા કરવી છે। અમે એમ કહીએ કે અહીંયા બસ બસ બધું પૂરું થઈ ગયું તો કહે છે ના, જિજ્ઞેશ દાદાની કથા છે એટલે અમને તમે કહેશો ને તો અમે રસોડામાં કામ કરશું, તમે કહેશો તો અમે સાફ સફાઈ કરશું, પણ અમને અહીંયા રહેવા દો। મારા બાપ, હું તમને પ્રાર્થના કરીને કહું છું, આ મારી કથા નહીં, અહીંયા આવવાનું મુખ્ય જો તમને પ્રયોજન થયું હોય તો માત્ર ને માત્ર મારા ઠાકુર પ્રત્યેનો તમારો પ્રેમ। કથા તો આ દુનિયામાં બધા વાંચે છે, પણ તમે અહીંયા આ રાતના 10 વાગે આટલી જન્મેદનીમાં ઉપસ્થિત થયા છો, મૂળ કારણ એ છે તમને ભગવાન કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અહીંયા દોડાવીને લાવ્યો છે। અને એ કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ કદાચ આ કથાનો સમય છે, રાત્રે 12 વાગે કથા વિરામ કરવાની છે, પણ હું કદાચ આજની કથા 1:30 વાગે પૂરી કરું તો એ બોલો તમે ઊભા ન થાવ, મને ભરોસો છે કેટલા જણા ઊભા નહીં થાવ,
દોઢ વાગ્યા સુધી. તમે ચિંતા ન કરો, હું 12 વાગે જ કથા વિરામ કરી દેવાનો છું. કારણ કે આજે એક સત્રની કથા છે તોય મારે બે સત્ર થઈ ગયા છે. પણ જે આજે આનંદ છે કથાનો, એ વાતનો કે કોઈ દિવસ સપનામાં નહોતું વિચાર્યું કે એ વિસ્તારમાં હું જઈશ અને એ વિસ્તારમાં મને આટલો પ્રેમ મળશે, આટલી લાગણી મને મળશે. મેં સપનામાં નહોતું વિચાર્યું. આજે હું વલસાડથી આગળ 25-30 કિલોમીટર હું અંદર ગામડાઓમાં ગયો, આદિવાસી વિસ્તારમાં સવારમાં. હું કલ્પના ન કરી શકો કે આ લોકો મારું આટલું સ્વાગત. અને એ વિસ્તાર તો તમને બધાને ખબર છે કેવો છે, તમે બધા તો ગયા હશો. હું તો આજે પહેલી વાર ગયો, પણ આજે જ્યારે ત્યાં ગયો અને એ લોકોએ એક કલાકનો મારો સત્સંગ રાખ્યો હતો, પણ એ સત્સંગ માટે થઈ અને આજે 2000થી વધારે માણસો ત્યાં ઉપસ્થિત હતું. એટલે એ લોકો મને એટલો પ્રેમ, મને આજે ખબર પડી કે એ ગામડાના લોકો બધાય મારી કથા સાંભળે છે. ન્યાના છોકરા ગાતા હતા, હું ગયો તો ગાંડો નથી, ગેલો નથી. એટલે આજે એ આનંદ અને આનંદ હોય ત્યારે એ વ્યક્ત કરવાનો પ્રસંગ નથી, વ્યક્ત કરવાની વસ્તુ નથી. આનંદ તો માત્ર અનુભવવાનો એક પ્રસંગ છે. નરેશભાઈ વે આગ્યા ને, તો મારે એને પૂછવું હતું કે તમે ભરતભાઈએ કદાચ આજે મંદિરનું માપ બતાવ્યું 135 ફૂટ ઊંચાઈ, જેની આજે રક્ત તુલા કરાવી આગાબાણી પરિવારે. ખૂબ સારો વિચાર છે કે જે સમાજને સારી દિશા બતાવે છે, સમાજના માટે સારું કામ કરે છે, એનું સન્માન યોગ્ય થવું જોઈએ સાહેબ. અને યોગ્ય જ સન્માન થયું છે. અહીંયા ધર્મના મંચ ઉપરથી એ વ્યક્તિનું સન્માન થયું. પણ હું તમને કહી દઉં, એને 135 જે ફૂટ રાખ્યો છે ને, મને મારી બુદ્ધિ એમ કહે છે, એક તો માં ખોડિયારનું મંદિર છે એટલે માતાજીનું મંદિર, 135નો તમે સરવાળો કરો ને એટલે એનો આંકડો બરાબર 9 આવે. 9 એટલે પૂર્ણાંક છે અને 9 એટલે 9 દુર્ગા છે સાહેબ. એ દુર્ગાના મંદિરની ઊંચાઈ 135 ફૂટ, એટલે એનો આંકડો કરાવ્યો 9, અને એ 9 દુર્ગાનું એ પ્રતીત બતાવ્યું છે સાહેબ. કદાચ એને આવા ભાવથી નહીં કર્યું હોય, હું ભરોસા સાથે કહું. આજની કથા ગઈકાલ આપણે જ્યારે કથાને વિરામ કર્યો એ સમયે શ્રીમદ ભાગવત મહાપુરાણનું મહાત્મય સંપન્ન કર્યું અને આજે કથાનો પ્રારંભ, પ્રથમ સ્કંદ અને એ પ્રથમ સ્કંદનો પ્રારંભ એટલે મંગલાચરણ. મંગલનું આચરણ એ મંગલાચરણ. શ્રીમદ ભાગવતમાં 3 જગ્યાએ મંગલાચરણ ભગવાન વેદવ્યાસે કર્યું છે.
ત્રણ વખત મંગલાચરણ કર્યું. શા માટે ત્રણ વખત? ત્રણ વખત મંગલાચરણ કરવાનો મુખ્ય ભાવ શું હશે? કદાચ આધ્યાત્મિક અર્થમાં આ જગતના જીવાત્માને, એમાં મનુષ્યને કદાચ ભગવાન વેદવ્યાસે થોડી સંકેત, થોડી સંજ્ઞા કરી હશે. બે કદાચ વિચારો મને એમાં આવે છે કે ભગવાન બાદરાયણે બે વિચારોથી આ વાત બતાવી હશે. ત્રણ વખત મંગલાચરણનું એક પ્રયોજન, દિવસમાં ત્રણ વખત મંગલાચરણ કરો, દિવસમાં ત્રણ વાર મંગલાચરણ કરો. સવારે ઉઠો ત્યારે, બપોરે ભોજન કરો ત્યારે, અને રાત્રે સુઓ ત્યારે ત્રણ વખત મંગલનું આચરણ કરો. બીજો એક ભાવાર્થ એવો બતાવ્યો, કદાચ જીવનમાં ત્રણ વખત મંગલાચરણ કરો, દિવસમાં ત્રણ વાર, એમ જીવનમાં પણ ત્રણ અવસ્થામાં તમે મંગલનું આચરણ કરો, મંગલાચરણ કરો. મંગલનું આચરણ બાલ્ય અવસ્થા, યુવાની અવસ્થા અને વૃદ્ધાવસ્થા, ત્રણ અવસ્થામાં મંગલનું આચરણ કરો. અને જે માણસ મંગલનું આચરણ કરે એ માણસ જીવનમાં ક્યારેય પછતાય નહીં. જે માણસ મંગલાચરણ કરે છે, સારી વસ્તુઓનું, જે મંગલ એટલે સારું, સારી વસ્તુનું જે આચરણ કરે છે એ માણસ જીવનમાં કોઈ દિવસ પછતાય નહીં. તો ભગવાન બાદરાયણે શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ પ્રારંભ થાય અને ભગવાન બોલ્યા છે, જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત ચાર્થેષ્વભિઘ્નસ્વરા. તેને તેજો વારી મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. જન્મ આદિ જેના ઘણા જ હેતુઓ છે, એવા ભગવાન ત્રણ સ્વરૂપો આ દુનિયાનું સર્જન કરનાર, પાલન કરનાર અને સંહાર કરનાર ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણ દેવોને ધ્યાનમાં રાખી, કેન્દ્રમાં રાખી
અને બાદરાયણે મંગલાચરણ કર્યું છે. પણ આખા શ્લોકમાં તમે જુઓ, અંતિમ ચરણમાં ભગવાન બાદરાયણ લખે છે સત્યમ પરમ ધીમહિ. સત્યમ પરમ ધીમહિ શબ્દ લખો. એક મિનિટ માટે વિચાર આવે કે ભગવાને સત્યમ પરમ ધીમહિ શું કામ લખ્યું? એના હાથમાં કલમ હતી, લખી શકતા હતા. કૃષ્ણમ પરમ ધીમહિ લખી શકતા હતા. રામમ પરમ ધીમહિ, શિવમ પરમ ધીમહિ, બુદ્ધમ પરમ ધીમહિ, પણ ન લખ્યું. શબ્દનો વાક્યનો પ્રયોગ કર્યો સત્યમ પરમ ધીમહિ. શા માટે સત્યમ પરમ ધીમહિ શું કામ? 5000 વર્ષ પહેલા લખાયેલા ગ્રંથમાં ભગવાન બાદરાયણને ખબર હતી આવનારો સમય કલિકાલ છે અને કલિકાલમાં જીવાત્માઓ, આ મનુષ્યો ધર્મ ધર્માંતરના વાડાઓ ઊભા કરશે અને એ ધર્મ ધર્માંતરના વાડાઓમાં કોઈ માણસ, કોઈ જીવાત્મા આ ગ્રંથ માટે ઝઘડો ન કરે. એટલા માટે એમણે કોઈ ભગવાનનું નામ ન લખ્યું. માત્ર લખ્યું સત્યમ પરમ ધીમહિ. કારણ કે જો રામમ પરમ ધીમહિ લખ્યું હોત તો રામને ભજવા વાળા લોકો ગ્રંથને લઈ અને કહેતા હોતા ગ્રંથ મારો છે. કૃષ્ણમ પરમ ધીમહિ લખ્યું હોત તો કૃષ્ણને ભજનારા એમ કહેતા હોત આ ગ્રંથ મારો છે. જે ભગવાનનું નામ લખવું હોત એ ભગવાનને માનનારા તમામ વ્યક્તિ એમ કહેતા હોત આ ગ્રંથ મારો, આ ગ્રંથ મારો. ભગવાન વેદવ્યાસ એમ કહે છે આ ગ્રંથ કોઈ સાંપ્રદાયિક ગ્રંથ નથી, આ તો બિન સાંપ્રદાયિક ગ્રંથ છે. ભાગવતને અને સંપ્રદાયને કોઈ લાગે વળગે નહીં. આ ધરતી ઉપરનો મનુષ્ય, કોઈ પણ માણસ આ ભાગવત રૂપે ભાગવતને લઈ અને ઝઘડો ન કરે. એટલા માટે ભગવાન બાદરાયણે કોઈ ભગવાનનું નામ ન લખ્યું, માત્ર સંકેત કર્યો સત્યમ પરમ ધીમહિ. સત્યમ પરમ ધીમહિ, સત્ય એ જ ઈશ્વર, સત્ય એ જ પરમાત્મા. એ સત્યની આરાધનાનું અહીંયા મંગલાચરણ કર્યું. ભગવાનની પ્રાર્થના કરી અને ત્યારબાદ શ્રીમદ ભાગવતનો આરંભ થાય. સત્યને વંદન કર્યા. જીવનમાં સત્યને વંદન કરો, સત્યની આરાધના કરો. કારણ સત્ય હંમેશા એક જ હોઈ શકે છે. સત્ય હંમેશા એક વચન છે, સત્ય બહુવચન ન થાય. કદાચ બોલવું હોય તો બોલી શકાય કે ખોટા કેટલા, ખોટા કેટલા, ન કહી શકાય સત્યો કેટલા. સત્ય હંમેશા એક વચન છે, સત્ય બહુવચન ન થઈ શકે. અને એક વચન એટલે માત્ર ઈશ્વર એક જ, પરમાત્મા સર્વત્ર. જ્યાં જુઓ ત્યાં ઈશ્વર, જ્યાં જુઓ ત્યાં ઈશ્વર, નજર કરો ત્યાં ઈશ્વર. એ ભગવાનને સત્યને અને સત્યની આરાધના કરી અને વંદન કર્યા છે.
સત્યની પ્રાપ્તિ કરવાની છે. કારણ કે સત્ય અખંડ છે, ખંડિત નથી. સત્ય હંમેશા અખંડ હોઈ શકે. આપણે એમ કહીએ અડધું સત્ય અને અડધું અસત્ય, તો ના, કાં તો એ વાક્ય સંપૂર્ણપણે સત્ય છે અને કાં તો વાક્ય સંપૂર્ણપણે અસત્ય છે. કાં તો વાત સત્ય હોઈ શકે ને કાં તો વાત અસત્ય હોઈ શકે. અડધું સત્ય અને અડધું અસત્ય નહીં. આ સત્ય માપવાનો ગ્રંથ નથી, સત્ય તો પામવાનો ગ્રંથ છે. સત્ય એ માપવાનું તત્વ નથી, સત્ય તો પામવાનું તત્વ છે. સત્યની બહુ વાત કરી એટલે ગુરુદેવ પાસે શિષ્યો બેઠા હતા, એટલે શિષ્યોએ વાત કરી તો ગુરુદેવ આ સત્યને મેળવવું બહુ મુશ્કેલ છે, સત્યને મેળવવું મુશ્કેલ છે, આ શબ્દો સાંભળ્યા એટલે ગુરુદેવે ચોખવટ ભરી વાત કરી કે બાળકો સત્યને મેળવવાનું જ નથી, સત્યને મેળવવાનું જ નથી. બાળકો વિચાર કરે છે, એક બાજુ ગુરુદેવ એમ કહે છે સત્યની આરાધના કરો, સત્યની આરાધના કરો, અને વળી પાછા એમ કહે છે કે સત્ય મેળવવાનું જ નથી. તો શું છે? બહુ અદ્ભુત અહીંયા મહાપુરુષોએ વિશ્લેષણ આપ્યું છે. સત્યને મેળવવાનું નથી બાપ, સત્યની હકીકતમાં પ્રાપ્તિ નથી કરવાની, તો શું કરવાનું છે? અને કોઈ સદગુરુ એમ કહે સત્યની પ્રાપ્તિ ન કરવાની હોય પણ તારી જાતને ખુદને સત્યમાં વિલીન કરવાનું છે, તારે પોતાને સત્યમાં ખોવાઈ જવાનું છે, સત્યમાં ભળી જવાનું છે, ઈશ્વરમય બનવાનું છે, પરમાત્મામય બનવાનું છે. ખુદ કો ખોને સે હી ખુદા મિલતા હૈ, પોતાની જાતને ખો, ભીડમાં નહીં પણ ભગવાનમાં, ઈશ્વરમાં તમારી જાતને ખોઈ નાખો, પરમાત્માના પરમાત્માની અંદર તમે તમારી જાતને ખો. સત્યની અંદર તમે વિલીન થઈ જાઓ, સત્યમાં ભળી જાઓ, એ સત્યની આરાધના કરો. જ્યાં સુધી એક બિંદુ સિંધુમાં ન પડે ત્યાં સુધી એ બિંદુ સિંધુ ન બની શકે. પાણીનું એક બુંદ જ્યાં સુધી દરિયામાં ન પડે ત્યાં સુધી એ બુંદ છે, પણ જેવું દરિયામાં પડી ગયું એટલે બુંદ મટી અને પોતે સમુદ્ર થઈ ગયું. સાહેબ, જ્યાં સુધી પોતાની જાતને પરમાત્મામાં નહીં ભેળવો ત્યાં સુધી તમે જુદા છો, પણ પરમાત્માની અંદર ભેળવશો તો સ્વયં પરમાત્મા બની જશો. ખુદ કો વિસર્જિત કરો સત્યમે, પરમાત્માની અંદર પોતાની જાતને ભેળવો, સત્યમાં પોતાની જાતને ઉગાડો, સત્યથી નાતો જોડો, સત્યની આરાધના કરો, સત્યનું તમે પાલન કરો, સત્યને તમે વંદન કરો. એ કથા સુત મહાપુરાણી કહેતા કહેતા સત્યની આરાધના બતાવી, ધર્મના ચરણની વાત બતાવી. આપણો ધર્મ અત્યારે સત્યના એકમાત્ર પગ ઉપર ઊભો છે, એકમાત્ર સત્ય ઉપર. ધર્મના ચાર ચરણો, પણ આપણો ધર્મ અત્યારે કલીમાં એક પગે ઉભો છે એટલે આપણો ધર્મ ડગમગે છે. સતયુગમાં ચાર પગે ઉભેલો ધર્મ, ત્રેતાયુગ આવ્યો એટલે એક ચરણ કપાયું, ત્રણ પગ થયા, ત્રેતાયુગ ગયો, દ્વાપર યુગ આવ્યું એટલે દ્વાપર યુગની અંદર વળી પાછો એક ચરણ કપાયું એટલે પગ બે થયા, અને દ્વાપર યુગ સંપન્ન થયો અને કલી આવ્યો એટલે કળિયુગની અંદર વળી પાછો એક પગ કપાયો એટલે આપણો ધર્મ અત્યારે એક પગે ઊભો છે ને એટલે ડગમગે છે, સ્થિર નથી. આપણી અંદર ધર્મ સ્થિર નથી,
તમે જુઓ તો થોડા દિવસ માટે આપણે આમ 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 ભગવાનનું ભજન કરીએ અને કદાચ આપણી પરિસ્થિતિ થોડીક વિકટ બને અને ભગવાન પાસે આપણે માગીએ, પ્રભુ મને આમાંથી બહાર કાઢો, ભગવાનનું ભજન કરીએ ભજન કરીએ, પણ થોડાક દિવસ સુધી ભગવાનનું ભજન કરીએ અને કદાચ એ પરિસ્થિતિ ન હટે એટલે આપણે એ ભગવાનને પડતા મૂકી અને બીજા ભગવાનને પકડીએ. આપણો આ ધર્મ અહીંયા થોડો દગમગે છે. બે સારા મિત્રો સાથે ભણ્યા હોય, સાથે વ્યવહાર કરતા હોય, અને એ સમયે વ્યવસાયની અંદર જ્યારે બેઉ કામ કરતા હોય, એક ભગવાન શિવના મંદિરે જતો હોય અને એક માતાજીના મંદિરે જતો હોય, બે અલગ અલગ મંદિરે જતા હોય, એમાં શિવ ભગવાનના મંદિરે જનારો માણસ કમાય, માતાજીના મંદિરે જનારો માણસ કમાતો હોય, પણ માતાજીના મંદિરે જનારો માણસ થોડુંક વધારે પૈસા કમાવા લાગે અને શિવ મંદિરે જનારો માણસ થોડુંક ઓછું કમાય, ભગવાનને રોજ પ્રાર્થના કરતો હોય, રોજ સવારમાં મંદિરમાં જતો હોય, પણ થોડો સમય વ્યતીત થાય ને એટલે વિચાર કરે કે અમે બે એક સરખું ભણ્યા, અમે એક સરખું કામ કરીએ તો એને વધારે ધંધો હાલે, મારે ધંધો હાલે નહીં, તો કદાચ માતાજી વધારે ધંધો હકાવતા હશે એટલે ભગવાન શિવને મૂકી પડતા અને માતાજીના મંદિરે. થોડો સમય જાય અને માતાજીના મંદિરે પછી આ બરાબર એનો ધંધો બરાબર ન ચાલે એટલે એનો સગા સંબંધીમાંથી એનો મિત્ર બીજો કોઈ હોય અને કોઈ સારી જગ્યાએ બીજા મંદિરે જતો હોય ને એ થોડોક સુખી થઈ ગયો હોય એટલે આ માતાજીને શિવજીને મૂકી પડતા અને એ ત્રીજાના રવાડે. આ ધર્મ ડગમઈ ગયો છે, કારણ ધર્મ એક ચરણ ઉપર ઊભો છે. ધર્મના ચરણની વાત બતાવી, ત્યારબાદ શ્રીમદ ભાગવત ગાયત્રી મંત્રનો વિસ્તાર, ગાયત્રી મંત્રના વિસ્તારની કથા બતાવી, ચોવીસ અક્ષરનો એ ગાયત્રી મંત્ર અને એ ગાયત્રી મંત્રના વિસ્તાર એટલે શ્રીમદ ભાગવત, જેની અંદર તમામ શાસ્ત્રોનું નિપુણ રહ્યું છે. ગાયત્રી ચાલીસામાં લખ્યું, અક્ષર ચોવીસ પરમ પુનિતા, ઇનમેં બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. બધું જ આમાં છે, ક્યાંય બહાર નથી, બધું આમાં છે. બહાર ક્યાંય નથી. જકારથી ભગવાન ભાગવતનું મંગલાચરણ થયું. ઈશ્વરની અંદર તમે ભાવ રાખો, ઈશ્વરમાં તમે પ્રેમ રાખો, ઈશ્વરમાં તમે ભરોસો રાખો, તમે ભગવાનને પ્રેમ કરો, ભગવાનને ચાહો. પણ આ દુનિયામાં સમય કલીનો આવ્યો અને એ કલી કાલમાં થયું એવું, ભગવાનને ચાહનારા ઘટી ગયા, ભગવાનથી ચાહનારા વધી ગયા. મહાપુરુષો કહે છે, ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. તમે ભગવાનથી કશું ન માગો. પણ આપણે ભગવાન પાસે જઈએ અને માંગ્યા વગરના રહી શકીએ જ નહીં. આપણો જીવ જ એવો છે, માગ્યા વગરના રહી જ ન શકીએ. ભગવાન એટલા દયાળુ છે, આપણે માગીએ બધું આપી દે છે. જેમ જેમ માગતા જઈએ તેમ તેમ આપતા જાય, એમ પછી આ જીવાતમાં વળી પછી વધારે વધારે માગતો જાય તો ભગવાન ક્યારેક ના પાડી દે, એ ભાઈ રેવા દે, નહીં મળે.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को, हाँ, और बेल आइकॉन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।